સસલું અને ઉંદરની વાર્તા। મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। એક જંગલમાં એક સસલું રહેતું હતું। આ જ જંગલમાં એક ઉંદર પણ રહેતો હતો। સસલાના છિદ્રની નજીક એક ઉંદરનું છિદ્ર હતું। બંને ખૂબ સારા મિત્રો છે। બંને દિવસભર મસ્તી કરતા અને જ્યાં પણ જતા ત્યાં સાથે જ જતા। સસલાના પરિવારને આ મિત્રતા પસંદ ન હતી। ઘણી વખત તેણે બંનેને સાથે રહેવા દેવાની ના પાડી હતી। તેમ છતાં બંને હંમેશા સાથે રહેતા હતા। એક દિવસ કેટલાક શિકારીઓ જંગલમાં આવ્યા અને સસલાને પકડવા માટે ચારે બાજુ અનાજ વિખેરી નાખ્યું। સસલાને ખબર ન હતી કે અનાજ ક્યાંથી આવ્યું। દાણા જોઈને સસલાના મોઢામાં પાણી આવવા લાગ્યું અને તેણે પોતાના છિદ્રમાંથી દાણા કાઢીને ખાવાનું શરૂ કર્યું। શિકારીઓ દ્વારા ફેંકવામાં આવેલી જાળમાં અચાનક સસલાના પગ ફસાઈ ગયા। સસલાએ જાળી કાપવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ જાળી ખૂબ જ મજબૂત હતી અને સસલું જાળી કાપી શક્યું નહીં। દરરોજની જેમ ઉંદર તેના છિદ્રમાં સસલાની રાહ જોતો હતો, પરંતુ ઘણો સમય થવા છતાં સસલું ઉંદરની નજીક ન આવ્યું। ઉંદરે વિચાર્યું કે આજે હું સસલાને મળીને કેમ ન જાઉં। ઉંદર સસલાને મળવા ગયો અને જોયું કે સસલું શિકારીઓની જાળમાં ફસાઈ ગયું હતું અને જાળમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ તે જાળમાંથી બહાર નીકળવામાં અસમર્થ હતો। ઉંદર તરત જ સસલાની પાસે પહોંચ્યો અને સસલાને પૂછ્યું, સસલા ભાઈ, આ બધું શું છે અને તું તેમાં કેવી રીતે ફસાઈ ગયો? સસલો જવાબ આપે છે, દોસ્ત, અહીં શિકારીઓએ ચારે તરફ અનાજ ફેલાવી દીધું હતું। અનાજ ખાવાના લોભમાં હું તેમની જાળમાં ફસાઈ ગયો છું અને હવે હું આ જાળ કાપવાની કોશિશ કરી રહ્યો છું, પણ જાળી એટલી મજબૂત છે કે તે કરી શકતી નથી। મારા દ્વારા કાપવામાં આવે છે। ઉંદરે કહ્યું, ચિંતા કરશો નહીં, હું હમણાં જ મારા તીક્ષ્ણ દાંતથી આ જાળ કાપીશ। ઉંદર તેના તીક્ષ્ણ અને તીક્ષ્ણ દાંત વડે જાળ કાપી નાખે છે। આ રીતે ઉંદર સસલાને જાળમાંથી મુક્ત કરે છે। જલ્દી સસલું મુક્ત થાય છે। શિકારીઓ ત્યાં આવે છે। શિકારીઓને જોઈને સસલું અને ઉંદર બંને ભાગી જાય છે અને સસલાના છિદ્રમાં જાય છે। છિદ્રમાં પહોંચ્યા પછી સસલું તેના માતા પિતાને આ વાત કહે છે। સસલાના માતા પિતાને તેમની ભૂલનો અહેસાસ થાય છે અને સસલાને ઉંદર સાથે મિત્રતા કરવા દે છે। બોધ: ઉંદર અને સસલાની વાર્તા આપણને શીખવે છે કે સારો મિત્ર, નાનો કે મોટો, હંમેશા ઉપયોગી છે। પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ।